આ જીવને અને કાયાનો એક આવો સંબંધ છે. તમને એવું લાગતું છે કે આવડામાં બીજા ભજન નહીં આવડતા હોય? ભજન મિત્રો ઘણા આવે, પણ એક કાયાને અને જીવને એવો સંબંધ છે. 100 વર્ષ 50 60 80 આ ભેગા કાઢ્યા હોય, આ કાયાને છોડી અને આત્મા હાલી નીકળે એટલે કેટલું દુઃખ થતું હશે. છોડી મત જા મને એકલી એ વણઝારા જોરા. છોડી મત જા એ પરદેશ રે વણઝારા જીવ વણઝારા જીવો
મોતીડે બાંધી છે પાળ રે પણ જાના જીવો